गुड मॉर्निंग विद्यार्थी मित्रों, केम छो बधा? ओके, आज आपणे धोरण 5 विषय गणित प्रकरण नंबर 13 आपणे ते गुणाकार ने भागाकार नी रीतो एनी वात करीशुं, बराबर? ओके, आपणे छेल्ले ध्यान थी कही गयुं छे महावृत कही गयुं छे, बराबर? एना पछीना जे पेला ने रीतो उपयोग करीने गुणाकार करवाना हता ए तमने घरेथी आप्या हता, बराबर? एवी आशा राखुं छुं के तमे बधाए कर्या हशे। ओके, एना पछीनो टॉपिक छे शांताराम एक खास रसोईयो। शुं छे? शांताराम करीने छे ए खास रसोईयो छे। रसोईयो कोने कहेवाय? जे जमवानुं बनावे एने। ओके, चलो बजानो ध्यान बुक में। शांताराम एक वो खास रसोईयो छे के मात्र पार्टी के तहेवार दिवसे ज भावे छे। शांताराम एवो रसोईयो छे के पार्टी होय कोई फंक्शन होय त्यारे रसोई बनावा माटे आवे छे। गया वर्षे तेने मात्र 28 दिवसे बोलावामां आव्यो। हवे एक महीनो छे एने केटला दिवस बोलावामां आव्यो? 28 दिवस। तेने प्रतिदिन 165 रूपिया चूकवामां आवे छे। एक दिवस ना कितना पैसा આપવામાં આવે છે? 165। એ બધા મળીને કેટલા રૂપિયા મળ્યા છે તે શોધો। હવે દિવસના 165 રૂપિયા આપવામાં આવે છે। કેટલા મહિના આવ્યો એ? સોરી, કેટલા દિવસ આવ્યો એ? 28 દિવસ, એટલે કે એક મહિનો થયો ને, તો એક મહિનાને કેટલા રૂપિયા ચૂકવવામાં આવ્યા છે? પછી બીજું શું કહ્યું છે નીચે? જો તેને આખું વર્ષ બોલાવવામાં આવે તો તેને કુલ કેટલો પગાર મળશે? એટલે આપણે આખા વર્ષનો અને એક મહિનાનો પગાર શોધવાનો છે। ઓકે, ચલો શું કરીશું? કશું કરવાનું નથી, આપણે આગળ આવો ક્વેશ્ચન કરી શકીએ છીએ। મંત્રી, ઘોડેસવાર, રસોઈયો, બરાબર? ખાલી શું કરવાનું છે? આપણે ગુણાકાર। ઓકે, ચલો એનો એક દિવસનો પગાર કેટલો છે? 165। એક દિવસનો પગાર કેટલો છે? 165। આપણે શું શોધવાનું છે? પહેલા 28 દિવસનું શોધીએ, એના પછી 165 રૂપિયા એક વર્ષનું શોધીશું, બરાબર? ચલો 28 દિવસનું શોધવું હોય કેટલો આવે? શું કરવાનું? 165 ગુણ્યા 28। ચલો કઈ રીતે આવશે? મેં તમને કીધું હતું કે પહેલા એકમના અનુસારે ગુણાકાર કરવાનો, ઉપરની સંખ્યાનો, પછી દશકના અનુસારે। ચલો 165 ગુણ્યા 8, એકમનો કયો છે? 8। શું આવશે? 5 × 2 = 40 થી શૂન વધી આવશે 4, 6 × 9 = 48, 48 × 4 = 52, 52નો બગડો વધી કેટલી આવશે? 5, 1 × 2 = 8, 8 × 5 = 13। ઓકે, હવે વાત આવશે દશકના અનુસારે। કયો અંક? દશકનો, બરાબર? દશક નો અંક સાથે ગુણાકાર કરતા હોય ત્યારે એકમ નો અંક ને ભૂલી જવાનો, પણ ધ્યાન શું રાખવાનું? કે જ્યારે બી દશક ના અંક સાથે ગુણાકાર કરવામાં આવે ત્યારે શું અંક કહેવાનું? કીધી જવાનું આગળ 0। ઓકે, ચલો હવે 165 ગુણ્યા 2 કરવાનું છે, બરાબર? 5 × 2 = 10, 10 × 2 = 16, વધી કેટલી આવશે ઉપર? 1, 6 × 2 = 12, 12 × 13 = 13, 13નો તગડો, વધી કેટલી આવશે હવે? 1, 1 × 2 = 2, 2 × 3 કેટલા આવશે? 0, 2, 3, 3, 6, 1, 3, 4, આ બંને શું થશે? સરવાળો, એટલે કે એનો 28 દિવસનો પગાર કેટલો થશે? 4620 રૂપિયા। એક દિવસ 165, તો 28 દિવસનો કેટલો? 165 ગુણ્યા 28 કરાવે છે, કેટલો થશે? 4620। હવે તમને આગળ શું કહ્યું છે? એને આખું વર્ષ બોલાવવામાં આવે, એટલે કે 365। ઓકે, આખા વર્ષમાં કેટલા દિવસ હોય? 365, એટલે કે 365 દિવસનો પગાર શોધવો છે। ચલો શું કરીશું? 165 ગુણ્યા 365। હા, અહીંયા કઈ રીતે કરીશું? પહેલા શું કરવાનું? જેમ અહીંયા કર્યું એ પ્રમાણે, અહીંયા દશક સુધી છે, અહીંયા 100 સુધી છે, એકમ દશક 100, એટલે 165 નો 365 સાથે ગુણાકાર। ચલો એકમ નામ સાથે ગુણાકાર કરો, શું આવશે? 5 પછીનો 5 વધી આવશે 2, 6 × 2 = 30, 30 × 2 =
बत्रीस, बत्रीस नो बगड़ो बदली के लिए आपसे त्राण, तो एक बच्चा पांच, पांच में त्राण आठ, क्या आपसे आठ सौ ने पच्चीस। हवे सु करी चु, चलो आप आइना को ऊपर ही बदली हो। हवे बात आपसे छोनी, पांचवी बात पूरी थी, हवे बात आपसे छोनी, बराबर छोनी बात कर रहा हूँ मैं, छोनू स्थान कर रहा हूँ दशक में, एक आकर सु की सु जीरो, ओके चलो पांच छह, लेकिन पांच छह तीस, तीस नहीं सूर बत्ती त्राण, छाये छायो छत्रीस, छत्रीस ने त्राण ओवनचालीस, ओवनचालीस को नवड़ो बत्ती के लिए आपसे ऊपर त्राण, एक छह छह सात त्राण नौ, किला आपसे नौ हजार नौ सौ। अबे बात आपसे त्राण नहीं, त्राण नहीं बात आपसे शुरू करी हूँ, त्राण मुस्तान क्या है एकम दशम है सो, सो मुस्तान जगह और सानी का पति घर वाला उसे त्राण नहीं, तो सुबह इस किला में मिंडा मुझे सु बे मिंडा दशम की बात करें, एक मिंडू सोनी बात करें इतने बे मिंडा, बराबर भाई बुरा करो पांच तारी अंदर अंदर लो पांच रो बंदी आपसे एक छह तारी अठार अठार में ओबनी ओबनी सुनो नवड़ो बंदी आपसे एक एक तारी त्राण त्राण ने ऊपर बंदी चार चला गयो बंदी हूँ गाड़ी ना हूँ बराबर तमने ना खबर पड़े तो धीमे धीमे वीडियो पोस्ट करेंगे तमने जो ही सको छो ओके चलो भाई सुबह भी सुबह दानों सर्वाणों चलो एकम सर्वाणों और एकम नामों सर्वाणों सो दे पांच जीरो जीरो किला से पांच बे जीरो जीरो बे आठ उत्तर नौ उत्तर पांच किला से चलो आठ में नौ सत्तर सत्तर ने पांच बावीस बावीस को बगड़ो बद्दी के लिए उसे साइड में लगो बे बराबर नौ नौ अठार अठार ने बे बीस बीस ने सूर बद्दी भाई का दिक्कत लिया उसे बे ओके चार ने बे छो क्या आई क्यों किलो जवाब उसे साइन हजार बस्सो ने पच्चीस लेके रसोईया ने आखो वर्ष दरमियान बोलावामां आवे तो केटलो पगार चुकवो पड़शे 60,225 કહેવાય ઓકે ચલો એના પછી નો છે વર્ષ અને વર્ષ બરાબર શું છે ટોપિક વર્ષ અને વર્ષ ઓકે એમાં ચલો બધાનું ધ્યાન ટેક્સ્ટ બુક માં શું આવેલું છે ક્વેશ્ચન એમાં સોહન દરરોજ 8 ગ્લાસ પાણી પીએ છે સોહન કરીને એક છોકરો છે કેટલું પાણી પીવે છે રોજનું 8 ગ્લાસ કેટલું 8 ગ્લાસ તમે બધા પણ પીતા હશો બરાબર હવે જુઓ એને આધારિત આપણે નીચે પ્રમાણે પ્રશ્નમાં જવાબો આપવાના છે ચલો પ્રશ્ન શું છે તે એક મહિનામાં કેટલા ગ્લાસ પાણી પીવે ચલો સોહન છે દિવસનો 8 ગ્લાસ પાણી પીવે છે તો એક મહિનામાં કેટલું પીવે શું શોધવાનું છે એક મહિના કેટલા ગ્લાસ પાણી પીવે चलो एक दिवस में कितना पीया थे 8 ग्लास तो एक महीना में कितना पीयो थे अब एक महीना में 300 के ला है चलो कोई कैसे कितना 300 हो से अपने जनरली हमको जाती हुई महीना और दिक्कत नहीं होता है फरवरी में 28 आ है बराबर है लीप ईयर तो 29 बाकी 30 31 30 31 के प्रमाण 300 आप आवा जाए પણ આપણે અત્યારે 300 કેટલા દેશો ખાલી 30 કે બે મહિનામાં 30 દિવસ આવે બરાબર તો એક દિવસમાં 8 ગ્લાસ પીવે છે તો 30 દિવસમાં કેટલા ગ્લાસ પાણી પીશે બરાબર શું હોય શું 30 ગુણ્યા 8 30 દિવસ ગુણ્યા 8 ગ્લાસ કેટલા આવશે 3824 અને પાછળ 0 એટલે કે 30 ગુણ્યા 240 240 ગ્લાસ પાણી પીશે લખીશ અહીંયા 8 ग्लास गुणया 30 दिवस बराबर 30 दिवस यहां तो आवशे 8 ग्लास गुणया 30 दिवस केला आवशे 240 ग्लास ख्याल आई गयो चलो
एक વર્ષમાં કેટલા ગ્લાસ પાણી પી શકે એક વર્ષની વાત કરી તો આપણે એક મહિનાના મળી ગયા એક વર્ષમાં કેટલા આવશે બરાબર તો એક વર્ષ માટે શું કરીશું ચલો આ સોધ્યું પ્રમાણે કે એક મહિનામાં કેટલા દિવસ આવે 30 દિવસ તો 30 ગુણ્યા 8 ગ્લાસ એટલે કેટલા ગ્લાસ મળ્યા 240 એટલે કે એક મહિનામાં 240 ગ્લાસ પાણી પીશે હવે એક વર્ષની વાત કરવામાં આવે વર્ષમાં કેટલા દિવસ આવે 365 તો ગુણ્યા કેટલા કરીશું 8 365 દિવસ છે અને 8 ગ્લાસ છે બરાબર તો 540 ની 0 વસ્તી 4 6 નો 48 48 ને 4 52 52 નો બગડો વસ્તી હશે 5 3 8 24 24 ને 5 29 કેટલા આયા 1920 सही बात भैया 8 ग्लास गुणिया 365 दिवस कितना आवशे 2920 शू आवशे ग्लास देखा जाए तो 8 ग्लास 365 दिवस એટલે કેટલા ગ્લાસ આવશે 2920 એટલે કે વર્ષ દરમિયાન સોહન કેટલા ગ્લાસ પાણી પીશે તો 2920 2920 ચલો એના પછીનો પ્રશ્ન છે જો એક સોસાયટીમાં રહેતા 125 લોકો દરરોજનો 8 ગ્લાસ પાણી પીએ તો એક વર્ષમાં કેટલું પાણી પીશે હવે શું કરવાનું છે સોહનની વાત નથી પણ સોસાયટીમાં રહેતા માણસોની વાત છે કે ભાઈ સોસાયટીમાં કેટલા લોકો રહે છે 125 દરરોજ કેટલા ગ્લાસ પાણી પીએ છે 8 ગ્લાસ તો આવા આખા વર્ષમાં કેટલું પાણી પીવે એટલે કેટલા ટાઈમનું પાણી શોધવાનું છે આખા વર્ષમાં કે ભાઈ 125 લોકો છે દરરોજ નો 8 ગ્લાસ પાણી પીવે છે તો આખા વર્ષ દરમિયાન કેટલું પાણી પીશે તો શું કરીશું 125 લોકો છે અને 8 ગ્લાસ પાણી પીવે છે શું કરીશું પહેલા તો રોજનો વપરાશ શોધી લઉં કે ભાઈ 125 ગુણ્યા 8 125 શું છે લોકો છે 8 ગ્લાસ પાણી પીએ છે એટલે કે રોજનું કેટલું પીએ છે પહેલા એ આપણે શોધીશું પછી એના ઉપરથી મહિનાનું વર્ષનું 6 મહિનાનું 2 વર્ષનું 5 વર્ષનું જે શોધવું હોય શોધી શકાશે ચલો 125 ગુણ્યા કેટલા આવશે એટલે 540 ની 0 વત્તા 4 ખ્યાલ આવે બધા 540 એકમ નો નીચે આવે એનો દશક નો ઉપર જશે એટલે કે વત્તીમાં ચલો બે તો 16 16 ને 4 20 20 ની 16 વત્તા 2 એકટો 8 8 ને 10 એટલે કે રોજનું કેટલું પીવાશે 1000 રોજનું કેટલું પીવાશે 1000 ગ્લાસ કોણ વિશે 125 માણસો હવે આપણે કેટલા ટાઈમ શોધવાનું છે વર્ષ આખા વર્ષ શું કહીશું 1000 ગુણ્યા 365 ખ્યાલ આવે છે કઈ રીતે કરીશું આમ તો જે આવી જાય કે 365 એકા 365 અને 65 3 0 છે તો મૂકી દેવાના તો જવાબ શું આવશે 365 1 2 3 ગ્લાસ એટલે કે 365000 ખ્યાલ આવે છે એકમ દશક તો 1000 10000 લાખ એટલે કે 365000 ગ્લાસ પાણી પીશે કોણ પીશે 125 લોકો કેટલા ટાઈમનું આખા વર્ષ બરાબર અને આ જે કરવું હોય તો પણ તમે કરી શકો કઈ રીતે પહેલા 5 સાથે ગુણાકાર કરો પછી 6 સાથે પછી 3 સાથે 6 સાથે ગુણાકાર કરશો ત્યારે શું ઉભાનું એ 0 પછી 3 સાથે ગુણાકાર કરશો એટલે શું આવશે 2 0 પછી અહીંયા જે બી જવાબ મળે તમને એનો શું કરી દેવાનો સરવાળો એટલે તમને મળી જશે 365000 બરાબર આ બધું તમે ઘરે હોમવર્કમાં કરી શકો છો ઓકે જો એના પછીનો પ્રશ્ન છે બી વાંચો પ્રશ્ન નંબર બી શું કહેવા માંગે છે જો સોહાનનું હૃદય 1 મિનિટમાં 72 વખત ધબકે તો તે 1 કલાકમાં કેટલી વખત ધબકશે સોહા સોહા કહીને છોકરી હશે બરાબર હવે સોહાનું હૃદય 1 મિનિટમાં કેટલી વાર ધબકે છે 72 વખત
तो શું પૂછ્યું છે એક કલાકમાં કેટલી વખત ધબકશે એક કલાકમાં હવે ચલો એક કલાકમાં કેટલી મિનિટ આવે 60 મિનિટ ખ્યાલ આવે છે બધા 60 સેકન્ડ એટલે 1 મિનિટ 60 મિનિટ એટલે 1 કલાક બરાબર અને 24 કલાક એટલે 1 દિવસ ચલો હા 1 મિનિટમાં 72 વખત ધબકે છે તો 1 કલાકમાં કેટલી વખત ધબકશે એટલે આને કલાક આપેલા છે અને આપણે સેમાં ફેરવીશું मिनट में कि भाई 1 मिनट में 72 વખત ધબકે છે બધાય તો 60 મિનિટ માં કેટલી વખત ધબકશે તો આનો આન્સર શું થશે ગુણાકાર અને ભાગ્યા 1 એટલે કે 60 × 72 ભાગાકાર કેટલો આવશે 1 પણ આપણે 1 ના લખીએ અને ખાલી 60 × 72 લખીએ તો પણ ચાલે એટલે ભાગાકાર માં 1 છે એટલે કે વધારે ના લખો તો બી ચાલે 60 × 72 લખી શકાય 1 મિનિટ માં 72 વખત તો 60 મિનિટ માં કેટલું આ કેટલું છે આપણે શોધવાનું છે એટલે કે આ અહીંયા જે રકમ હોય અને અહીંયા રકમ હોય એનો શું થાય ગુણાકાર થાય એટલે કે 60 × 72 અને અહીંયા જે રકમ હોય ભાગાકાર માં જાય પણ ભાગાકાર માં આપણે 1 છે એટલે ના લખી તો બી ચાલે 60 × 72 તો કેટલા આવશે કરો ચલો 72 × 60 ચલો પહેલા 0 સાથે ગુણાકાર કરો તો 72 નો 0 સાથે ગુણાકાર શું થશે એકમ નામ સાથે ગુણાકાર કરવો પડશે ને 0 0 2 × 0 એટલે 0 7 × 0 એટલે 0 ચલો હવે વાત કરો 6 સાથે 6 સાથે ગુણાકાર કરશો પહેલા શું મૂકીશું 1 0 કેમ કે 6 ક્યાં છે દશક ના અંક ઉપર ચલો 2 6 12 12 નો બગડો બધી 1 7 6 42 42 ને 43 કેટલા આવશે સરવાળો કરી દો 0 2 3 4 43 20 વખત સુહાનું હૃદય 1 કલાકમાં કેટલી વાર ધબકશે 43 20 વખત એટલે કે 44,320 વખત ધબકશે બરાબર અહીંયા લખો લખી શકાય કેવે 60 મિનિટ ગુણ્યા 72 વખત તો કે છે એટલે કેટલું થશે 4,320 વખત ધબકશે ખ્યાલ આવી ગયો બધાને ઓકે ચલો આ બધું તમારે પાસાઇડની ગણતરી ઉપર છે બરાબર તમારે સીધો જવાબ લખવાનો છે કે ભાઈ 1 મિનિટમાં 72 વખત તો 1 કલાક એટલે 60 મિનિટમાં કેટલી વાર ધબકશે 60 × 72 કેટલા આવશે 4320 તો એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર સી સોરી પ્રશ્ન નંબર બી માં તમને કેટલા પ્રશ્નો આવ્યા છે હા આને નીચે કેટલા પ્રશ્નો આવ્યા છે ચલો વાંચો હવે તે એક દિવસમાં કેટલી વખત ધબકશે હવે એક દિવસમાં શોધવાનું છે તમે શું જોયું કે ભાઈ 1 મિનિટમાં 72 વખત તો ધબકે છે તમે 1 કલાકમાં શોધ્યું કે કેટલી વખત ધબકશે 4320 વખત હવે આગળ શું શોધવાનું છે કે એક દિવસમાં કેટલી વખત ધબકશે એક દિવસમાં તો એક દિવસમાં કેટલા કલાક આવે કેટલી મિનિટ આવે ચલો હા આ 4320 વખત ધબકશે કેટલા ટાઈમમાં 60 મિનિટમાં 60 મિનિટ એટલે શું કહેવાય છે 1 કલાક એટલે કે 1 કલાકમાં 4320 વખત ધબકે છે તો શું પૂછ્યું છે આપણને એક દિવસમાં કેટલી વાર ધબકશે હવે એક દિવસમાં કેટલા કલાક આવે 24 કલાક તો આવશે 24 કલાકમાં કેટલી વખત ધબકશે એટલે 24 × 4320 ચલો 4320 × 24 બરાબર તમારે નોટબુકમાં જે આપેલું છે એમાં પ્રશ્નનો જવાબ લખી દેવાનો બરાબર મેં અહીંયા પ્રશ્ન નથી લખ્યો તમારે સીધો જવાબ લખી દેવાનો ચલો 4320 × 24 4320 શું છે ધબકા અને 24 દિવસ છે સોરી 24 કલાક છે 24 કલાક એટલે કે એક દિવસ આપણે કલાક આપેલા હોય જ્યારે અહીંયા મિનિટ હતી અને અહીંયા કલાક હતા કલાક ને મિનિટ માં ફેરવી દીધા એ અહીંયા દિવસ છે દિવસ ના કલાક માં ફેરવી દીધા કારણ કે આપણે જે 4320 વખત ધબકારા શોધ્યા એ કેટલા કેટલી મિનિટમાં હતા 60 મિનિટ એટલે કે 1 કલાકમાં હતા બરાબર
એટલે 1 કલાકમાં આટલા તો 24 કલાકમાં કેટલા 24 કલાક ગુણ્યા 4520 સિમ્પલ ચલો એકમ દશક ચલો અહીંયા 4 સાથે ગુણાકાર આવશે તો 0 ગુણ્યા પહેલા 4 સાથે ગુણાકાર 0 ગુણ્યા 4 0 2 4 8 3 4 12 12 નો ઘોડો વધી આવશે 1 7 4 16 16 ને 17 ચલો હવે વાત આવશે દશકાંક સાથે પહેલા 0 મૂકી દેશું બરાબર બધાનું ધ્યાન અહીં આ 0 ગુણ્યા 2 0 2 2 4 3 2 6 અને 4 2 8 ખલાઈ ગયું હવે બંનેનો શું થશે સરવાળો ચલો 0 ના 0 0 8 ને 0 8 2 ને 4 6 7 ને 6 13 13 નો તગડો બધી કેટલી આવશે ઉપર 1 1 ને 2 2 ને 8 10 કેટલા આવશે 10 36 80 આ કઈ ટેબલ ચાલશે એકમ દશક 100 1000 10000 લાખ એટલે કે 1 લાખ 3680 બરાબર 1 લાખ 3000 આ 0 છે 1 લાખ 3680 વગર દબાવશે બરાબર છે કેટલા આવશે 1 લાખ 3680 ખ્યાલ આવી ગયો બધાને એક દિવસમાં 1,03,780 વખત દબાવ બરાબર ચલો એના પછીનો પ્રશ્ન શું કહેવા માંગે છે તમારા હૃદયના ધબકારા કોનો તે એક અઠવાડિયામાં કેટલી વખત દબાવશે ચલો હવે આપણા હૃદયના ધબકારા કોણ છે માની લો કે આના પ્રશ્ન પ્રમાણે આપણા હૃદયના ધબકારા 72 છે 72 માનો કે 70 માનો બરાબર તો એ 1 મિનિટમાં કેટલી વાર ધબકે છે પછી 1 કલાકમાં કેટલી વાર ધબકે છે પછી 1 દિવસમાં કેટલી વાર ધબકે છે એટલે કે આપણે શોધી નાખીએ કે 1 દિવસમાં કેટલી વાર ધબકે છે આટલી વાર તો 1 અઠવાડિયામાં કેટલી વાર ધબકશે 1 અઠવાડિયે એટલે 1 અઠવાડિયામાં કેટલા દિવસ આવે 7 દિવસ 1 અઠવાડિયામાં કેટલા દિવસ આવે વિદ્યાર્થી મિત્રો 7 દિવસ તો આના ગુણાકારમાં કેટલા કરવાના 7 એટલે આપણને શું મળી જશે 1 અઠવાડિયું 1 અઠવાડિયામાં કેટલી વાર દબાવશે તો આનો ગુણાકાર થઈ ગયો 1,03,680 ચલો આ બધું અલ્પવિરામ ના કરો તો ચાલે ગુણ્યા કેટલા કરીશું 7 ચલો 0 ગુણ્યા 7 એટલે 0 અહીંયા એક જ રકમ છે બરાબર અને સીધો ગુણાકાર થઈ જશે 0 ગુણ્યા 7 એટલે 0 8 7 56 56 નો છગડો બધી કેટલી આવશે અહીંયા 5 ચલો 6 થી 2 42 45 થી 5 47 47 નો સાતડો બધી કેટલી આવશે 4 3 થી 21 21 ને 4 25 25 નો પાંચડો બધી કેટલી આવશે અહીંયા 2 હા હવે 0 ગુણ્યા 7 અહીંયા શું કરો તો 0 ગુણ્યા 7 એટલે 0 પણ બધી જે વધશે એની લખી દેવાનું ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો 0 ગુણ્યા 7 એટલે 0 પણ ઉપર જે બધી હોય તો લખી દેવાની એને બધીને આપણે શું કરીએ છીએ સરવાળો કરીએ છીએ બધીને આપણે એડ કરીએ છીએ બરાબર એટલે કે 0 ગુણ્યા 7 એટલે 0 અને બધી જે છે એમના એમ તો 1 7 7 કેટલા આવશે 725,760 725,760 વખત દબાવશે શું દબાવશે હૃદય કેટલા ટાઈમ નું એક અઠવાડિયા કે ભાઈ 1 મિનિટ માં 72 વખત ધબકે છે ફરી પાછું ધ્યાન 1 મિનિટ માં 72 વખત ધબકે છે તો 1 કલાક માં કેટલી વખત એટલે કલાક ને આપણે શેમાં ફેરવી રહ્યા મિનિટ માં કેમ કે આપણે જે ધબકાર આપેલા છે શેમાં આપેલા છે મિનિટ માં એટલે કલાક ને આપણે શેમાં ફેરવવાના મિનિટ માં એટલે કેટલી આવશે 60 મિનિટ થશે 60 ગુણ્યા 72 એટલે 4520 હવે આ કેટલા ટાઈમ નું નીકળ્યું 1 કલાક પછી આપણે શું પૂછે કે 1 દિવસમાં 1 દિવસના કલાક કેટલા આવશે 24 કલાક આપણી પાસે 1 કલાકના ધબકારા છે એટલે કે 24 ગુણ્યા 4320 એટલે કેટલા આવશે 1,03,680 એના પછી 1 અઠવાડિયામાં એટલે કે 1 દિવસમાં મળી ગયા 1 અઠવાડિયા કેટલા મળે તો 1 અઠવાડિયામાં કેટલા દિવસો આવે 7 તો 7 1,03,680 ગુણ્યા 7 કેટલા આવશે 7,25,000
7760 बराबर। चलो एना पछी नो प्रश्न, एक मदर ईगो दररोज ना आश्रे 12 लीटर जेटलो दूध पीवे छे तो ते 2 वर्षमां केटला लीटर दूध पीशे। चलो एक मदर ईगो छे, मदर ईगो कोने कहेवाय, मदर ईगो એટલે હાથીનું બચ્ચું, હાથીના બચ્ચાનું શું કહેવાય ફ્રેન્ડ્સ, મધર ઈગો। હા એ દરરોજ તો કેટલું પીવે છે, આશરે 12 લીટર રોજનું 12 લીટર દૂધ પીવે છે, કેમ કે હાથીનું બચ્ચું છે એટલે તો દૂધ પીવાનું, આશરે 12 લીટર જેટલું દૂધ પીવે છે તો તે 2 વર્ષમાં કેટલા લીટર દૂધ પીશે, 2 વર્ષની વાત કરી છે કે ભાઈ રોજનું 12 લીટર પીવે છે તો 2 વર્ષે કેટલું પીશે, એટલે કે આપણે 2 વર્ષનું શોધવાનું છે બરાબર। ચલો પહેલા તો શું કરીશું, આપણે દિવસમાં આપેલા છે કે ભાઈ એક દિવસનું 12 લીટર પીવે છે બરાબર, 2 વર્ષનું કેટલું, તો પહેલા 2 વર્ષના દિવસો શોધવાના। ચલો 1 વર્ષના દિવસો કેટલા આવે, 1 વર્ષના દિવસો 365 થાય, 365 દિવસ 1 વર્ષ, તો 2 વર્ષના કેટલા આવે, 365 + 365 કાં તો 365 × 2 પણ કરી શકાય। ચલો આપણે 2 કરી દઈએ, ચલો કરી દો, 5 × 2 = 10 + 1 = 1, 6 × 2 = 13 = 1, 3 × 6 = 7, 730 આવે, 2 વર્ષના દિવસો કેટલા, 730। ચલો હવે શું, 730 દિવસમાં કેટલું દૂધ પીશે, ખ્યાલ આવી ગયો બધાને, આપણે શું આપેલું કે ભાઈ એક દિવસમાં 12 લીટર દૂધ પીવે છે, શોધવાનું શું છે, 2 વર્ષમાં કેટલા લીટર દૂધ પીશે, એટલે કે 2 વર્ષના પહેલા તો દિવસો શોધો, એટલે એ તો આવડી જાય કે ભાઈ 1 વર્ષના 365 છે તો 2 વર્ષના કેટલા, 730, એના ડબલ કરી દેવાના। ઓકે તો 730 × 12, 730 × 12, ચલો કરો શું હશે, પહેલા 2 સાથે ગુણાકાર થશે, જી 0 × 2 એટલે 0, 3 × 2 = 6, 7 × 2 = 14, ખ્યાલ આવે છે બધાને। હવે એક વાર એ વાત કરી, તો આગળ શું કરી દેશું, પેલા 0, ચલો 0 × 1 એટલે 0, 3 × 1 = 3, 7 × 1 = 7, ચલો 0 × 0 અહીંયા શું થશે સરવાળો, 0 × 0 = 0, 6 × 0 = 0 એટલે 6, 4 × 3 = 3 એટલે 7, 1 × 7 એટલે 8, 8760 લીટર દૂધ પીશે, કોણ પીશે, મધરી, મધરી કોણ છે, હાથીનું બચ્ચું, હાથીના બચ્ચા શું કહેવાશે, મધરી, કેટલા લીટર દૂધ પીશે, 8760 લીટર, કેટલા ટાઈમનું દૂધ મળ્યું આપણને, 2 વર્ષ, કેટલાનું મળ્યું, 2 વર્ષ, ખ્યાલ આવી ગયો બધાને। ચલો એના પછીનો પ્રશ્ન છે ડી, શું છે ડી, એક બ્લુ વેલ માછલીનું બચ્ચું દરરોજના એટલે કે રોજના આશરે 200 લીટર જેટલું દૂધ પીવે તો માત્ર કલ્પના કરો કે આ કેટલું બધું દૂધ છે। હવે ભાઈ અહીંયા તમને બ્લુ વેલ આપેલી છે, ખાસ કરીને તમને કહી દઉં કે બ્લુ વેલની જાણકારી તમારી જોડે અમુક વિદ્યાર્થીઓને ખ્યાલ હશે, અમુકને નહીં ખ્યાલ હોય, તો કે ભાઈ બ્લુ વેલ એક પ્રકારની જળચર પ્રાણી છે, એનો આકાર માછલી જેવો હોય, તમને તમારી ચોપડીમાં બ્લુ વેલનું ચિત્ર આપેલું છે બરાબર, એમ બ્લુ વેલ કોણે કહેવાય, હવે એ હંમેશા પાણીમાં રહેતી હોય, શેમાં રહે, પાણીમાં, મોટા સમુદ્ર હોય, મોટા તળાવો હોય, મોટી મોટી નદીઓ હોય, જ્યાં વધારે પ્રમાણમાં પાણી હોય ત્યાં આગળ આવા બધા પ્રાણીઓ રહેતા હોય। આ એક પ્રાણી બહુ મોટું છે, બહુ વિશાળ છે, હાથી કરતા પણ 3 થી 4 ગણું એનું કદ હોય છે બરાબર। હવે એ શું કહે છે, બ્લુ વેલનું માછલીનું બચ્ચું રોજનું 200 લીટર દૂધ પીવે છે, હવે રોજનું 200 લીટર દૂધ પીવે છે તો તમે વિચારી શકો કે પ્રાણી કેટલું મોટું હશે, બચ્ચું કેટલું મોટું હશે બરાબર, તમારા કુટુંબમાં તમારા કુટુંબ કેટલા દિવસમાં 200 લીટર દૂધ વાપરી શકે છે શોધો, અને બ્લુ વેલ માછલીનું બચ્ચું 8 મહિનામાં કેટલું દૂધ પીવે, તમને 2 પ્રશ્નો પૂછ્યા છે, શું પૂછ્યા છે કે ભાઈ બ્લુ વેલનું બચ્ચું છે એ 200 લીટર દૂધ પીવે છે અને તે 8 મહિનામાં કેટલું દૂધ પીશે એ શોધવાનું છે બરાબર, અને બીજો પ્રશ્ન શું પૂછ્યો છે કે તમારા કુટુંબમાં તમારું કુટુંબ કેટલા દિવસમાં 200 લીટર દૂધ વાપરી શકે, એટલે કે આપણું કુટુંબ 200 લીટર દૂધ કેટલા દિવસમાં વાપરી શકે, તો આપણે વાપરીએ કે આપણું કુટુંબ છે રોજનું 4 લીટર દૂધ
આપણા કુટુંબમાં 3 થી 4 સભ્યો હોય તો દૂધનું 3 લિટર 4 લિટર 2 લિટર એવી રીતે અલગ અલગ બધાના વપરાશ પ્રમાણે દૂધનો વપરાશ થતો હોય છે એટલે કે ધારો કે વાત વિચારીએ કે મારું કુટુંબ છે દૂધનું 4 લિટર દૂધ પીવે છે દૂધનું કેટલા લિટર દૂધ પીવે છે વિદ્યાર્થી મિત્રો 4 લિટર બરાબર તો 200 લિટર દૂધનો વપરાશ કેટલો થશે એટલે કે મારું કુટુંબ સીધો જવાબ કહો બરાબર મારું કુટુંબ રોજનો 4 લિટર દૂધ પીએ છે તો 200 લિટર માટે કેટલું થયું બરાબર આપણે શું કરવાનું છે 200 લિટર ચલો તેથી 200 લિટર દૂધ વાપરવા લાગતા 300 એટલે કે 200 લિટર દૂધ વાપરવા લાગતા 300 ચલો કેટલા આવશે 200 ભાગ્યા 4 ખેલાવ ચલો તમને ના ખબર પડે તો સમજાય કે ભઈ 4 લિટરમાં એક દિવસ ચાલે છે તો 200 લિટરમાં કેટલા દિવસ ચાલે તો 4 નો સો આપણે ખ્યાલ છે તમને 200 ગુણ્યા 1 ભાગ્યા 4 200 ગુણ્યા 1 ભાગ્યા 4 ખ્યાલ આવે 4 લિટર લિટર અહીંયા સરખું આવે જેમ આગળ આપણે દાખલામાં કરાવ્યું પ્રમાણે કે ભઈ અહીંયા જે રકમ હોય અને અહીંયા રકમ હોય એની વચ્ચે શું થશે ગુણાકાર અને આ રકમનો ક્યાં જશે ભાગાકાર એટલે કે 4 લિટરમાં એક દિવસ ચાલે છે તો 200 લિટર દૂધ કેટલા દિવસમાં ચાલે કેટલા દિવસ સુધી ચાલે એટલે કે 200 ગુણ્યા 1 ભાગ્યા 4 કેટલા આવશે ખ્યાલ આવશે બધા 200 ભાગ્યા 4 4 5 20 અને પાછળ 0 છે કેટલા આવશે 50 દિવસ કેટલા દિવસ આવશે વિદ્યાર્થી મિત્રો 50 દિવસ બરાબર હવે આપણે શું કીધું છે તો ભઈ બ્લુ વેલ માછલીનું બચ્ચું 8 મહિનામાં કેટલું દૂધ પીશે તો એક દિવસમાં કેટલું પીવે છે 200 લિટર તો 8 મહિનાનું શોધવાનું છે પહેલા હવે વાત કરો બ્લુ વેલ ની કે ભઈ બ્લુ વેલ નું બચ્ચું એક દિવસમાં તમારી ચોપડીમાં પ્રશ્ન આપેલો છે બરાબર એટલે પ્રશ્ન હું લખતો નથી તમારે સીધો જવાબ લખવાનો છે એક દિવસમાં 200 લિટર દૂધ પીવે છે આપણે કેટલા ટાઈમ શોધવાનું છે 8 મહિના કેટલા ટાઈમ શોધવાનું છે 8 મહિના તો પહેલા 1 મહિનાનો શોધી નાખી પછી ગુણ્યા 8 એટલે તમને 8 મહિનાનું મળી જશે ઓકે ચલો એક દિવસમાં 200 લિટર તો 1 મહિનાનો કેટલું 1 મહિના કેટલા દિવસ આવશે 30 દિવસ આપણે રાઉન્ડ ફિગર માટે કેટલા દિવસ કરીશું 30 દિવસ બરાબર 30 દિવસમાં કેટલું દૂધ પીશે ચલો 30 ગુણ્યા 200 ખ્યાલ આવે છે કેટલા ઉપમાના હવે આનો સીધો ગુણાકાર કરવો હોય તો 30 ગુણ્યા 200 છે એટલે પહેલા 3 ગુણ્યા 2 કરવાના 6 પછી પાછળ જેટલા મીંડા હોય એટલા મીંડા પાછળ મૂકી દેવાના કેટલા છે 3 ની પાછળ કેટલા મીંડા છે 1 મીંડા ચલો 2 ની પાછળ કેટલા મીંડા છે 2 મીંડા કેટલું આવ્યું 6000 6000 લિટર એટલે કે 1 મહિનામાં કેટલું દૂધ પીશે 6000 લિટર કોણ પીશે બ્લુ વેલ નું બચ્ચું 1 મહિનામાં કેટલું પીશે વિદ્યાર્થી મિત્રો 6000 લિટર હવે 8 મહિનાનું શોધવું છે આપણે કેટલા મહિનાનું શોધવું છે 8 મહિના તમે બધા વિડીયો પોઝ કરીને લખી શકો છો 8 મહિનાનું દૂધ ચલો 1 મહિનાનો 6000 લિટર દૂધ પીવે તો 8 મહિનાનો કેટલા લિટર દૂધ પીશે તો 8 ગુણ્યા 6000 8 ગુણ્યા 6000 8 6 48 અને પાછળ જે બી 0 એ મૂકી દેવાના કેટલા 0 છે 1 2 3 1 2 3 કેટલા જો 48000 લિટર 48000 લિટર દૂધ પીશે કોણ પીશે બ્લુ વેલ નું બચ્ચું ખ્યાલ આવી ગયો કે ભાઈ ફરી વાર પ્રશ્ન રિવાઇઝ કરું છું બધાનું ધ્યાન ટેક્સ્ટબુક માં કે બ્લુ વેલ નું બચ્ચું છે રોજનું 200 લિટર દૂધ પીવે છે બરાબર તો 8 મહિનામાં કેટલું દૂધ પીશે તો પહેલા આપણે શું કર્યું કે ભાઈ 200 લિટર દૂધ છે ભાઈ એક દિવસમાં આપણે કેટલા શોધવાનું કે રોજનું સોરી એક દિવસ નું આપેલું છે તમને 200 લિટર તો એક મહિનાનું કેટલું
કારણ કે આપણે શોધવું છે આનો 8 મહિનાનો સીધે સીધો 8 મહિનાનો મળી શકે નહીં પહેલા કેટલા ટાઈમ શોધવું પડે 1 મહિનાનો શોધવું પડે પછી 8 મહિનાનો પડી જાય તો 1 મહિનાનો કેટલું મળ્યું 6000 કઈ રીતે કે ભઈ એક દિવસનો 200 રૂપિયા તો 1 મહિનાનો કેટલું 1 મહિનામાં કેટલા દિવસ આવે 30 એટલે 30 ગુણ્યા 200 એટલે કેટલા મળશે તમને 6000 પછી પરિબળ સૂત્ર મૂકો કે 1 મહિનાનો 6000 લીટર તો 8 મહિનાનો કેટલું 8 × 6000 એટલે કે 48000 લીટર દૂધ પીશે કેલાઈ ગયો બધાને એના પછીનો ટોપિક છે કાર્બન કોન્ટ્રાક્ટર જે આપણે આગળના લેક્ચરમાં જોઈશું કેલાઈ ગયો અહીંયા સુધી બધાને ઓકે થેન્ક યુ